હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું 21મી ફેબ્રુઆરીના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલા એક ક્વેશ્ચન તમને પૂછીશ, જેનો જવાબ આપ સૌ લખશો કોમેન્ટમાં. માત્ર આન્સર નહીં લખવાનો, તમારે એક રિટન ટેસ્ટ સમજી જેટલું યાદ હોય આ ટોપિકમાંથી બધું લખવાનો પ્રયાસ કરવાનો છે. તો ક્વેશ્ચન એવો છે કે નરેન્દ્રભાઈ મોદીએ કયા રાજ્યમાંથી જળ જન અભિયાન છે એની શરૂઆત કરાવી, તો તેનું લોન્ચિંગ કર્યું છે. ઓપ્શન આપેલા છે, બરાબર. તમારે એક રિટન ટેસ્ટ સમજી વિડીયોને અહીંયા પોઝ કરી, બરાબર, અને તમારો આન્સર છે લખવાનો પ્રયાસ કરવાનો છે. ક્લિયર? શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન, હાલમાં જ કયા દેશે માસિક ધર્મમાં પેડ લીવ આપનાર કાયદો પસાર કર્યો છે? તો માસિક ધર્મ જે મહિલાઓમાં થતું હોય છે, તો એના માટે પેડ લીવ આપનાર, આ પેડ લીવ મીન્સ કે આ દરમિયાન આ સમયગાળામાં જો મહિલાઓ રજા લેશે તો એમનો પગાર કાપવામાં આવશે નહીં, બરાબર. તો પેડ લીવનો મિનિંગ એવો થાય. તો એ ટાઈપનો કાયદો બનાવનાર સૌથી પહેલો દેશ કયો બન્યો છે, અથવા તો હાલમાં કયા દેશે આ ટાઈપનો કાયદો બનાવ્યો છે? એકચ્યુઅલમાં ઘણા બધા દેશે કરેલું છે આવું, બરાબર. જાપાનમાં પણ છે, બરાબર. તો આવા બધા કાયદા ઘણા દેશમાં હાલમાં અવેલેબલ છે, પણ આપણા ભારતમાં નથી. આ એક રાજ્યએ કર્યું હતું, લગભગ મારા ખ્યાલથી કેરળ હતું, પણ આખા દેશમાં આવો કાયદો નથી. માસિક ધર્મ માટે રજા આપતું હોય એવો કોઈ કાયદો નથી. ક્લિયર? તો આવો સૌથી પહેલો દેશ બન્યો, સૌથી પહેલો તો નહીં, પણ આવો દેશ હાલમાં જ આવો કાયદો પસાર કરનાર દેશ બન્યો છે સ્પેન. આન્સર આવશે ઓપ્શન બી. તો હાલમાં જ સ્પેન છે, ત્યાં મહિલાઓને માસિક ધર્મમાં પેડ લીવ આપનારો એક કાયદો પસાર કર્યો છે, બરાબર. અગાઉ જાપાન ને ઘણા બધા દેશો છે, બરાબર, 4-5 દેશો છે કે જેમાં આ પ્રકારનો કાયદો છે, બરાબર. પહેલો દેશ તો નથી સ્પેન, એ તો ક્લિયર. ચાલો, બાકી સ્પેન વિશે થોડું ઘણું તમને રિવિઝન કરાવી દઉં. સ્પેનના મેડ્રિડમાં UNWTO છે એની વાર્ષિક સમિટ છે એનું આયોજન થયેલું છે. આ સમિટને ફિતુર નામ આપવામાં આવ્યું હતું. આમાં ભારતે પણ ભાગ લીધેલો હતો. પછી એક સ્પેનનું રિયલ મેડ્રિડ નામનું ફૂટબોલ ક્લબ છે, ઓકે. તો એણે ફીફા ક્લબ ફૂટબોલ વર્લ્ડ કપ છે એનું ટાઇટલ જીતેલું હતું. ફીફા વર્લ્ડ કપ પણ હતો, એનું ટાઇટલ આર્જેન્ટિનાએ જીત્યું હતું. એનું આયોજન કતારમાં થયું હતું. જ્યારે ફીફા ક્લબ વર્લ્ડ કપ છે એનું આયોજન છે મોરોકોમાં થયું હતું. એનું ટાઇટલ રિયલ મેડ્રિડે જીત્યું હતું. તો આટલા અગત્યના પોઈન્ટ છે એ તમારે આમાંથી યાદ રાખવાના છે. ક્લિયર? તો એના પછીનો ક્વેશ્ચન છે, હાલમાં પેરિયાર ટાઈગર રિઝર્વ, ત્યાં 4 દિવસ માટે પક્ષી સર્વેક્ષણ કરવામાં આવેલું છે. આ કયા રાજ્યમાં આવેલું છે? તો પેરિયાર ટાઈગર રિઝર્વ છે, બરાબર, હાલમાં ત્યાં પક્ષી સર્વેક્ષણ કરવામાં આવેલું, અને આ પેરિયાર છે એ કેરળમાં આવેલું છે. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. કેરળમાં 2 જ ટાઈગર રિઝર્વ છે, એક તો પેરિયાર ટાઈગર રિઝર્વ છે, બરાબર, અને બીજું છે પરમબિકુલમ ટાઈગર રિઝર્વ. તો માત્ર આ 2 જ ટાઈગર રિઝર્વ છે, બરાબર, કેરળની અંદર આવેલા છે. તો કેરળમાં માત્ર 2 જ ટાઈગર રિઝર્વ છે, અને એમાંથી પેરિયાર ટાઈગર રિઝર્વની અંદર છે પક્ષી સર્વેક્ષણ હાલમાં કરવામાં આવેલું છે, બરાબર. બીજા પણ એક ટાઈગર રિઝર્વમાં થયું છે. કર્ણાટકની અંદર નાગરહોલ ટાઈગર રિઝર્વ છે, ત્યાં પણ હાલમાં પક્ષી સર્વેક્ષણ કરવામાં આવેલું છે. તો એને પણ આપણે સાથે સાથે યાદ રાખી લેશું, બરાબર. અને બાકી એક પક્ષીને રિલેટેડ એક અત્યારનો ફેસ્ટિવલ થયો હતો, સુંદરબન પક્ષી ઉત્સવ, એ થયો હતો પશ્ચિમ બંગાળમાં. તો હું તમને જેટલા કરંટ અફેરના ન્યૂઝને રિલેટેડ પોઈન્ટ હોય એનું પણ હું તમને સાથે સાથે રિવિઝન કરાવું છું, જે સિમિલર ટોપિક હોય, બરાબર. તો એવા અગત્યના મુદ્દાઓ શોર્ટ આઉટ કરાવું છું. મારા ખ્યાલથી કોઈ ચેનલ આવા મુદ્દાઓ શોર્ટ આઉટ કરાવતી નહીં હોય તમને, બરાબર. તો ગુજરાતની અમારી એકમાત્ર ચેનલ હશે કે તમને આવા કરંટ અફેર રિલેટેડ ટોપિક છે એનું પણ સાથે સાથે રિવિઝન કરાવતા છે. ક્લિયર? તો હાલની અંદર છે કેરળનું પણ થોડુંક રિવિઝન કરાવી દો તમને. કેરળની વાત આવી છે તો ત્યાં નોરા વાયરસના 2 કેસ નોંધાયા હતા, બરાબર. એક ઇન્ડિયન લાઇબ્રેરી કોંગ્રેસ એક કેરળમાં થઈ હતી, બરાબર, અને એક માતૃભૂમિ ઇન્ટરનેશનલ ફેસ્ટિવલ ઓફ લેટર્સ, આનું આયોજન હાલમાં કેરળના તિરુવનંતપુરમ ખાતે થયેલું હતું. તો આટલા અગત્યના પોઈન્ટ છે તમારે કેરળમાંથી યાદ રાખવાના હોય, બરાબર. બાકી કેરળના મુખ્યમંત્રી કોણ છે? પિનારાઈ વિજયન છે. હાલમાં જ આંતરરાષ્ટ્રીય માતૃભાષા ઉત્સવની ઉજવણી ક્યારે કરવામાં આવેલી હતી? આંતરરાષ્ટ્રીય માતૃભાષા ઉત્સવ, બરાબર, સોરી, ઉત્સવ નહીં, દિવસ. આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસ આ ક્યારે ઉજવાયેલો? હાલમાં જ આજે ઉજવાય છે. આની ઉજવણી 21મી ફેબ્રુઆરીએ થાય છે. આન્સર આવશે 21 ફેબ્રુઆરી. તો હાલમાં જ આની 24મી આવૃત્તિ છે. ક્વેશ્ચન એવો પણ પૂછે કેટલામું એડિશન છે, તો 24મી આવૃત્તિ છે. 21 ફેબ્રુઆરી આ દિવસ ઉજવાય છે. અંગ્રેજીમાં આને ઇન્ટરનેશનલ મધર લેંગ્વેજ ડે તરીકે ઓળખવામાં આવે છે, બરાબર. સૌથી પહેલી વખત આ 21 ફેબ્રુઆરી 2000ના રોજ ઉજવાયેલો હતો, બરાબર. અને આ દિવસની ઉજવણી માટેનો પ્રસ્તાવ સંયુક્ત રાષ્ટ્રમાં કોણે મૂક્યો, કયા દેશે મૂક્યો, એક ક્વેશ્ચન એવો પણ પૂછે તો યાદ રાખજો, ભારતે નથી મૂક્યો, આ મૂક્યો છે બાંગ્લાદેશે, બરાબર. તો આ પણ યાદ રાખવાનું. ક્લિયર? તો બાંગ્લાદેશે આ પ્રસ્તાવ છે ક્યાં મૂક્યો? તો
યુએન સિક્યુરિટી કાઉન્સિલ, યુએન જનરલ એસેમ્બલીમાં, યુએન સિક્યુરિટી કાઉન્સિલ અલગ છે, યુએન જનરલ એસેમ્બલી અલગ છે. યુએન જનરલ એસેમ્બલીમાં આ દિવસની ઉજવણી માટેનો પ્રસ્તાવ કોણે મૂક્યો હતો કે બાંગ્લાદેશે. ક્લિયર. બાકી આ માટે થીમ શું છે આ વર્ષની? મલ્ટી લેંગ્યુઅલ એજ્યુકેશનલ નેસેસિટી ટુ ટ્રાન્સફોર્મ એજ્યુકેશન. બરાબર, તો એની છે. હાલમાં જ કયા રાજ્યની સરકારે સુજલામ સુફલામ જળ સંચય અભિયાનની શરૂઆત કરી છે? મારા ખ્યાલથી તમે જો લાંબા સમયથી તૈયારી કરતા હોય તો તમને આ યોજના વિશે ખબર ના હોય એવું ન બને, કેમ કે એપ્રોક્સિમેટલી 6 વર્ષ થઈ ગયા છે. એપ્રોક્સિમેટલી મને ખબર છે વિજયભાઈ રૂપાણી મુખ્યમંત્રી હતા 2018માં, ત્યારે આ યોજના લોન્ચ થઈ હતી, સુજલામ સુફલામ જળ સંચય અભિયાન. તો આ ગુજરાતની યોજના છે. બરાબર, ઓપ્શન સી આપણો આન્સર છે. સુજલામ સુફલામ જળ સંચય અભિયાન છે એની હાલમાં જ શરૂઆત કરવામાં આવી છે. આની 6ઠ્ઠી આવૃત્તિનું ઉદ્ઘાટન કર્યું છે. તો સુજલામ સુફલામ યોજના છે એની કેટલામી આવૃત્તિનું ઉદ્ઘાટન કર્યું એવું પૂછે, યાદ રાખજો 6ઠ્ઠી આવૃત્તિનું કર્યું છે. 2018માં મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી હતા એ સમયે આની શરૂઆત કરવામાં આવી હતી. બરાબર. શું છે આ યોજના? નદી, તળાવ, સરોવરો છે એને ખોદીને ઊંડા કરવામાં આવે, પાણીની જળ સંચયની જે ક્ષમતા છે એમાં વધારો કરવાનો આનો મુખ્ય હેતુ છે. ખાલી એટલું જ નથી કરતા, આપણે ભૂગર્ભ જળનું સ્તર ઊંચું લાવવું એ પણ આનો એક લક્ષ્યાંકમાંથી છે. ડેમની સફાઈ કરવી, આ બધા વિવિધ ઘણી બધી મોટી યોજના છે, પણ મેઇન આના કાર્યો આટલા છે. બરાબર, મેઇન જે હાઇલાઇટ વાળા કાર્ય છે એ આ તમારે પરીક્ષા માટે યાદ રાખવાના આટલા છે. બરાબર, બાકી આમાં ઘણી મોટી યોજના છે, ઘણા બધા કાર્યો કરવામાં આવે છે, પણ આપણે યાદ રાખવાના એટલા કાર્યો. ઓકે. બાકી ગુજરાત સરકારનો એક અગત્યનું પોઈન્ટ તમને રિવાઇઝ કરાવું, પીસા ટેસ્ટનું આયોજન કરવામાં આવશે કોની સાથે મળીને? આ માટે ગુજરાત સરકારે કરાર કર્યો છે OECD સાથે. OECD સાથે આ માટે કરાર કર્યા છે. બરાબર, ઓર્ગેનાઇઝેશન ફોર ઇકોનોમિક કોર્પોરેશન એન્ડ ડેવલપમેન્ટ, એની સાથે આપણે આ માટે કરાર કર્યા છે. અને મુખ્ય મથક ક્યાં આવ્યું છે તો કે ફ્રાન્સના પેરિસમાં આવેલું છે, એ પણ આપણે યાદ રાખીએ. હાલમાં જ હેન્સોલ્ટ ઓબ્સ્ટેકલ એડવાન્સ સિસ્ટમ છે એનું નિર્માણ ભારતની કઈ કંપની સાથે મળીને કરવામાં આવશે? જર્મનીની કંપની છે હેન્સોલ્ટ. એ ઓબ્સ્ટેકલ એવોર્ડન્સ સિસ્ટમ છે એનું નિર્માણ કરશે ભારતની એક કંપની સાથે મળીને કરશે, એનું નામ છે હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. બરાબર, દર વખતે એવું ન હોય કે બી અને સી બંને, એ અને બી બંને એવું આપ્યું હોય તો બંને આન્સર સાચા હોય. બરાબર, એટલે દર વખતે એવું નહીં વિચારવાનું કે આમાં એ જ આન્સર આવતો હશે. બરાબર, હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ આપણો આન્સર છે. જર્મનીની હેન્સોલ્ટ કંપની એ ઓબ્સ્ટેકલ એવોર્ડન્સ સિસ્ટમનું નિર્માણ કરશે કોની સાથે મળીને? તો કે ભારતની હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ સાથે મળીને. બરાબર, અને બાકી આ જે ટેકનોલોજી છે, બરાબર, આની અંદર વાપરવામાં આવશે ટેકનોલોજીનું નામ શું છે? લીડાર ટેકનોલોજી છે. અને આ હેલિકોપ્ટર માટે ઉપયોગમાં લેવાશે. આ જે ટેકનોલોજીની મદદથી છે શું થશે તો કે હેલિકોપ્ટર છે એ કોઈ પણ ઓબ્જેક્ટ છે એ કેટલો દૂર રહેલો છે, કેટલી ઊંચાઈ પર રહેલો છે એની માહિતી હેલિકોપ્ટરમાં મેળવી શકાશે. જે પાયલોટ છે અંદર બેસીને માહિતી મેળવી શકશે કે કોઈ સામેનો ઓબ્જેક્ટ છે કેટલું ડિસ્ટન્સ ઉપર છે અને કેટલી ઊંચાઈ ઉપર છે. બરાબર, તો એની માહિતી મેળવી શકશે. ક્લિયર? તો આ એકચ્યુઅલમાં જે ટેકનોલોજી ઉપર કાર્ય કરશે આ ઓબ્સ્ટેકલ એવોર્ડન્સ સિસ્ટમ, બરાબર, એ લીડાર ટેકનોલોજી ઉપર કામ કરશે. એક તમે રડારનું નામ સાંભળેલું હશે, એ અલગ સિસ્ટમ છે અને આ લીડાર અલગ સિસ્ટમ છે. લીડારનું પૂરું નામ તમને આવનારી પરીક્ષામાં 100% પૂછશે, કેમ કે આ નવો પોઈન્ટ આવ્યો અહીંયા. બરાબર, તો લીડારનું પૂરું નામ ખાસ યાદ રાખીને જજો. GPSC વાળા પણ કહું છું અને ગુણ સેવા વાળા પણ કહું છું. બરાબર, તો જે લોકો પંચાયતની તલાટીની તૈયારી કરે છે એમને પણ આ પ્રશ્ન ફૂલ ફોર્મમાં પૂછી શકે લીડારનું, તો યાદ રાખજો, લાઇટ ડિટેક્શન એન્ડ રેન્જિંગ આ એનું પૂરું નામ છે. બરાબર, બાકી હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડે કર્ણાટકના તુમાકુરુમાં હેલિકોપ્ટર બનાવવાની ફેક્ટરી છે એનું પણ ઉદ્ઘાટન કર્યું હતું, એ પણ આપણે યાદ રાખીશું. હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ એને કર્ણાટકની અંદર એક હેલિકોપ્ટરની ફેક્ટરીનું ઉદ્ઘાટન કર્યું છે. OECD હાલમાં એક ઇન્ડેક્સ જાહેર કર્યું છે, નામ છે એનું સર્વિસ ટ્રેડ રેસ્ટ્રિક્ટિવનેસ ઇન્ડેક્સ. તો એમાં ભારતનું સ્થાન છે. ગયા વખતે 46માં સ્થાને હતા, આ વખતે 1 પોઈન્ટ નીચે આવી ગયા, 47માં ક્રમ પર આવી ગયા. તો ઓપ્શન ડી આપણો આન્સર થશે. હાલમાં ભારત છે, બરાબર, આ રેન્કિંગની અંદર 47મું સ્થાન ઉપર રહ્યું. રેન્કિંગ છે OECD જાહેર કરી છે. પ્રશ્નમાં એમ પણ આવે કોણે આ રેન્કિંગ જાહેર કરી છે, તો આ રેન્કિંગ જાહેર કરી છે OECD.
બરાબર. અને આમાં કુલ 50 દેશોનો સમાવેશ થયો, તો એમાં ભારત 47માં સ્થાને છે. છેલ્લેથી ચોથું સ્થાન કહી શકીએ આપણે. બરાબર. અંતિમ બોટમ 3 કન્ટ્રી કહું તો રશિયા, થાઈલેન્ડ, ઇન્ડોનેશિયા છે. સૌથી ખરાબ પરફોર્મન્સ આમાં હોય તો ઇન્ડોનેશિયાનું છે. બરાબર. સૌથી સારા પરફોર્મન્સની વાત કરું તો જાપાન પહેલા સ્થાને આવે, યુકે બીજા સ્થાને અને ત્રીજા ક્રમ પર નેધરલેન્ડ છે. તો ટોપ 3 પણ આપણે યાદ રાખીશું. બરાબર. અને અંતિમ ક્રમ પર પણ કોણ છે યાદ રાખીશું, અને ભારતનો ક્રમ પણ આપણે યાદ રાખીશું. તો આ રેન્કિંગ છે, આવનારા દિવસોમાં પરીક્ષામાં આવી શકે. બરાબર. મારા ખ્યાલથી અત્યાર સુધી એકઈ એક્ઝામમાં જોવા નથી મળી, તો આ એક્ઝામ માટે મારા ખ્યાલથી આ મહત્વપૂર્ણ છે. કેમ કે હમણાંથી નવું પૂછવાની પેટર્ન બહુ વધારે ચાલે છે, તો આવું પૂછી શકે તમને. બાકી ઓઈસીડી વિશે હમણાં તમને પૂરું નામ કીધું હતું, ઓર્ગેનાઇઝેશન ફોર ઇકોનોમિક કોર્પોરેશન એન્ડ ડેવલપમેન્ટ, આ એનું પૂરું નામ છે. સ્થાપના 30 સપ્ટેમ્બર 1961માં થયેલી, મુખ્ય મથક ફ્રાન્સના પેરિસમાં. સભ્ય દેશોની સંખ્યા 38 છે. હવે આપણને એમ થાય 38 છે તો આમાં ભારત આવી જતું હશે, પણ ભારત નથી આનું સભ્ય છે, ભારત નથી. પ્રશ્નમાં જીપીએસસીમાં વાક્ય આપે ને, ઓઈસીડી ના વાક્ય આપે ત્યારે એકાદું વાક્ય કદાચ ભૂલમાં એવું આપી દે કે ભાઈ ભારત ઓઈસીડી નું સભ્ય છે, તો એ વાક્ય ખોટું છે, યાદ રાખવાનું. એટલે આ લખવાનું મારો મિનિંગ એ જ છે, ભારત આનું સભ્ય નથી. બરાબર. એટલે તમને ક્યારેક એવું વાક્ય આપી દે કે ભારત આનું સભ્ય છે, તો ધ્યાન રાખવું. 38 દેશોના નામ યાદ ન રાખવાના હોય. બરાબર. પણ આપણને એટલી ખબર હોવી જોઈએ કે આમાંથી 38માં ભારત છે કે નહીં. બરાબર. જો એટલી ખબર હોય તો વાંધો ન આવે. એટલે એ માટે 38 દેશોના નામ યાદ રાખવાના ના હોય. નેશનલ એન્ટરપ્રેન્યોરશિપ કોન્ટેસ્ટ ઇન્ડેક્સ, એમાં ભારતનું સ્થાન કેટલામું છે? તો આ રેન્કિંગમાં ભારત ચોથા ક્રમ પર છે. બરાબર. આન્સર આવશે 4. તો આ ગ્લોબલ એન્ટરપ્રેન્યોરશિપ મોનિટરિંગ દ્વારા આ નેશનલ એન્ટરપ્રેન્યોરશિપ કોન્ટેક્સ્ટ ઇન્ડેક્સ છે, એની રેન્કિંગ જાહેર કરવામાં આવી છે. ભારત ચોથા ક્રમ પર છે. પ્રથમ ક્રમ પર હાલમાં યુએઈ ને સ્થાન મળેલું છે. બીજા ક્રમ પર સાઉદી અરબ છે. ત્રીજા ક્રમ પર તાઇવાન છે. તો આટલું આમાંથી યાદ રાખવાનું છે. ક્વિક ન્યૂઝની પણ ચર્ચા કરી લઈએ. ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. હાલમાં જ ભારતે કયા દેશ સાથે વિકલાંગ ક્ષેત્રમાં સહયોગ માટે એક એમઓયુ ઉપર હસ્તાક્ષર કર્યા છે? તો વિકલાંગ ક્ષેત્રમાં સહયોગ માટે એક એમઓયુ ઉપર હસ્તાક્ષર કર્યા છે સાઉથ આફ્રિકાએ. તો આન્સર આવશે સાઉથ આફ્રિકા. હાલમાં ભારતે કયા દેશ સાથે ડિજિટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ક્લાઇમેટ ચેન્જ, ઉર્જા સંક્રમણ તેમજ સસ્ટેનેબલ ડેવલપમેન્ટ માટે એક એમઓયુ પર હસ્તાક્ષર કર્યા છે? તો આ એમઓયુ કર્યા છે આપણે સ્પેન સાથે. બરાબર. વિકલાંગ ક્ષેત્ર માટે સાઉથ આફ્રિકા સાથે, અને બાકી ડિજિટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ક્લાઇમેટ ચેન્જ, ઉર્જા સંક્રમણ, સસ્ટેનેબલ ડેવલપમેન્ટ, આ બધા માટે આપણે સ્પેન સાથે કર્યા છે. વાયોલિક નામનો એક નવો ડેટા લિંક કમ્યુનિકેશન સિસ્ટમ છે, એ વિકસિત કોના દ્વારા કરવામાં આવ્યું છે હાલમાં જ? તો આ ભારતીય વાયુસેનાએ આ વાયોલિક નામનું એક સિસ્ટમ વિકસિત કર્યું છે. હાલમાં જ ભારત અને કયા દેશ વચ્ચે ડિજિટલ વર્ક પ્લાન 2023 ને મંજૂરી આપવામાં આવી છે? તો ભારત અને આસિયાન, આ બંને દેશોને આ માટે મંજૂરી મળી છે. બંને દેશો તો નહીં, આસિયાન આખું સંગઠન છે, ને ભારત બંને મળીને આની આયોજન કરશે. કે આસિયાન સમિટનું આયોજન ક્યાં થશે? ઇન્ડોનેશિયામાં થશે. આસિયાન સમિટ છે, વર્ષમાં 2 વાર થાય, એ યાદ રાખવાનું તમારે. અને આ વખતની ક્યાં થવાની છે? તો કે ઇન્ડોનેશિયામાં. હાલમાં જ કાપડ મંત્રાલયે ટેકનોટેક્સ 2023 નામથી એક સંમેલનનું આયોજન કર્યું. આ કયા સ્થળે થયું હતું? આ મુંબઈમાં થયું હતું. અને કોની સાથે મળીને કર્યું હતું કાપડ મંત્રાલયે? તો કે ફિક્કી સાથે મળી. બરાબર. ફિક્કીનું નામ આપણે અવારનવાર ઘણીવાર રિવિઝન કર્યું છે, તો તમને આવડવું જોઈએ. પોસિબલ હોય ટ્રાય કરો, તમે યાદ આવતું હોય તો કોમેન્ટમાં લખવાની. બરાબર. નહીતર એકવાર કોમેન્ટ જોઈને એકવાર કોમેન્ટમાં મોઢે ટાઈપ કરવાનો પ્રયાસ કરો. 5 મિનિટમાં કેટલું યાદ રહે છે જોઈએ. 5 મિનિટની 1 મિનિટની અંદર તમને કેટલું યાદ રહે છે. એકવાર ખાલી નજર ફેરવી લો ગૂગલ કરીને, અને પછી કોમેન્ટમાં લખવાનો પ્રયાસ કરો કેટલું યાદ રહે છે. હાલમાં જ ફીબાના એશિયા અધ્યક્ષ તરીકે નામિત થનાર સૌપ્રથમ ભારતીય અધ્યક્ષ બનનાર વ્યક્તિનું નામ જણાવો. તો ડોક્ટર કે ગોવિંદરાજ હમણાં જ ફીબાના નવા અધ્યક્ષ બન્યા છે. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા મુખ્યમંત્રી સુખ આશ્રય યોજના માટે ગાઈડલાઈન જાહેર કરવામાં આવેલી છે? હિમાચલ પ્રદેશ, જેના મુખ્યમંત્રી કોણ છે? સુખવિન્દરસિંહ સુખુ છે. તેમણે હાલમાં જ આ ગાઈડલાઈન જાહેર કરેલી છે. હાલમાં જ મીડિયમ રેન્જ સરફેસ ટુ એર મિસાઇલના નિર્માણ કરવા માટે ઇઝરાયલ એરોસ્પેસ ઇન્ડસ્ટ્રીએ ભારતની કઈ કંપની સાથે કરાર કર્યા છે? તો ભારતની બેલ સાથે કરાર કર્યા છે. તો આન્સર આવશે બેલ, ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ. હાલમાં ભારતનો સૌપ્રથમ ચેટ જીપીટી સંચાલિત એઆઈ ચેટ રોબોટ, એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ રોબોટ ચેટબોટ છે, એનું નામ જણાવો. તો એ લેક્સી નામ આપ્યું છે એને. તો આન્સર આવશે લેક્સી. બાકી આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન છે, પેઇડ કન્ટેન્ટ એમાં એક્સેસ કરી શકો છો. બરાબર. ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરી શકો છો. તો પેઇડ કોર્સ છે, 599 રૂપીસ પ્રાઇસ છે.
ટૂંક સમયમાં આ પ્રાઇસની અંદર થોડું ઘણું ઇન્ક્રીમેન્ટ જોવા મળશે. 28 ફેબ્રુઆરી સુધી આ પ્રાઇસ છે. એક વર્ષના કોર્સ માટે ₹599 પ્રાઇસ રાખેલી છે. 3 મહિનાનો તમારે લેવો હોય તો એના માટે ₹299 પ્રાઇસ રાખેલી છે. જે પણ મજા આવે તમે લો, બરાબર. ટેસ્ટિંગ કરવું હોય તો 299 વાળું લો, વિશ્વાસ હોય તો 599 વાળો એક વર્ષ માટે લઈ લો, બરાબર. આપણી એપ્લિકેશનને છે હાલમાં 28મી ફેબ્રુઆરીએ એક વર્ષ પૂરું થઈ જશે, બરાબર. તો થોડોક વેઇટ કરવો હોય, તમારી પાસે સમય હોય તો થોડોક વેઇટ કરી લો. એકાદી આપણે ઓફર લાવશું, બરાબર. તો એ થોડાક સમયની અંદર ઓફર પણ આવી જશે તમારી સામે. તો આમાં થોડું ઘણું તમને ડિસ્કાઉન્ટ મળી જશે 599 ની અંદર, બરાબર. ચલો, તો આ સાથે અહીંયા આપણો વિડીયો સમાપ્ત કરીએ, બરાબર. 21મી ફેબ્રુઆરીનો મળીએ 22મી ફેબ્રુઆરીના વિડીયોમાં. ત્યાં સુધી રજા લઈએ. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.